જો પ્રકરણ 3 માં આપણે યાદ રાખો શીખીએ છીએ એમાં આગળના ટોપિક લઈએ તો કાલે આપણે ભણ્યા એની અગાઉ શું ભણ્યા તો કે એક અવયવ ભણ્યા, પછી અવયવી ભણ્યા, પછી અવિભાજ્ય સંખ્યા ભણ્યા, પછી વિભાજ્ય સંખ્યા ભણ્યા. આ ચારે ટોપિક આવડે. હવે એના પછી છે એકી સંખ્યા અને બેકી સંખ્યા. એમાં એકી સંખ્યા કોને કહેવાય અને બેકી સંખ્યા કોને કહેવાય અને સામાન્ય અવયવ એટલે શું, ત્રણ મુદ્દા જ આપણે શીખવાના છે. એમાં પહેલું છે કે બેકી સંખ્યા. કેવી સંખ્યા? બેકી સંખ્યા. તો કે જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને બેકી અથવા સમ અથવા યુગ્મ સંખ્યા કહેવાય. બેકી સંખ્યાને બીજા કયા કયા નામે ઓળખાય? તો જો બેકી સંખ્યા કહેવાય, સમ સંખ્યા કહેવાય અને યુગ્મ સંખ્યા કહેવાય. આ ત્રણે એકની એક જ છે. જેને બે વડે તમે નિશેષ ભાગી શકો એ સંખ્યાને બેકી સંખ્યા કહેવાય છે. જેમ કે ઉદાહરણ આપ્યું છે 2 4 6 8 10 12. આ બધાને બે વડે ભાગી શકાય અથવા બધી સંખ્યા બે ના ઘડિયામાં આવે કે ના આવે, અથવા બે ના ઘડિયામાં ન પણ આવતી હોય. દાખલા તરીકે ક્યારેક એવું બને કે 128 આપ્યા છે, હવે આ તો કઈ બે ના ઘડિયામાં આવતી નથી. હવે આ સંખ્યાને તમે બે વડે નિશેષ ભાગી શકો. જેમ કે 2 6 2 4, તો બે વડે નિશેષ ભાગી શકાય કે ન ભાગી શકાય? નિશેષ એટલે છેલ્લે શૂન્ય વધવો જોઈએ, કોઈ પણ સંખ્યા વધવી જોઈએ નહીં. તો એવી સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? બેકી સંખ્યા કહેવાય. બેકી સંખ્યાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? અથવા તમને એમ પૂછવું હોય યુગ્મ સંખ્યા એટલે શું, તો એમાં પણ વ્યાખ્યાની યાદ આવે કે જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને યુગ્મ સંખ્યા કહેવાય છે અથવા બેકી સંખ્યા કહેવાય છે અથવા તો સમ સંખ્યા કહેવાય છે. આવડે? સમજાય બેકી સંખ્યા? ત્યાર પછી છે એકી સંખ્યા કે જે સંખ્યાને બે વડે નિશેષ ન ભાગી શકાય. આમાં શું હતું? આમાં શું છે? આનું ઊંધું થઈ ગયું અહીંયા, આનું વિરુદ્ધ અહીંયા થયું કે જેને ભાગી શકાય એને બેકી કહેવાય, જેને ભાગી ન શકાય એને કેવી કહેવાય? એકી સંખ્યા કહેવાય. એકીને બીજા બે નામે ઓળખવામાં આવે છે, એકી સંખ્યા અથવા વિષમ સંખ્યા અથવા અયુગ્મ સંખ્યા. જો આના વિરોધી શબ્દ થયા. બેકી તો શું થઈ ગયું? સમ તો શું થઈ ગયું? યુગ્મ તો શું થઈ ગયું? કે જે સંખ્યાને બે વડે તમે નિશેષ ન ભાગી શકો એવી સંખ્યાને શું કહેવાય? એકી સંખ્યા કહેવાય. જેને બે વડે ભાગી શકાય એને કેવી સંખ્યા કહેવાય? તો સમજાય એકી અને બેકી કોને કહેવાય? ત્યાર પછી સામાન્ય અવયવ. તો આ સોરી એકી સંખ્યાના ઉદાહરણમાં કોને લઈ શકાય? 1 3 5 7 9. આમે કોઈ સંખ્યાને તમે બે વડે ભાગી શકો. જેમ કે આપણે લઈએ 7. હવે 7 કે બે ના ઘડિયામાં આવશે? ભાગ્યા 2 3 2 ને 6 કેટલા વધ્યા? શેષ વધી ના વધી? શેષ વધી. જો અહીંયા નિશેષ હતું તેમાં શેષ વધતી નથી, અને જેમાં નિશેષ નથી એટલે શેષ વધે છે તો એને બે વડે ભાગી શકાતા નથી, અને બે વડે ના ભાગી શકાતા હોય તેને કેવી સંખ્યા કહેવાય? એકી સંખ્યા. પછી બીજું એ યાદ રાખવાનું કે એકી બેકી સંખ્યા તમને ઓળખતા આવડી જાય. જેમ કે જેની પાછળ આવી બેકી સંખ્યા જોડેલી હોય એને બેકી સંખ્યા કહેવાય, અને જેની પાછળ આવી સંખ્યા જોડેલી હોય એને કેવી સંખ્યા કહેવાય? એકી સંખ્યા. જેમ કે આપણે ઉદાહરણમાં લઈએ, દાખલા તરીકે એક સંખ્યા લઈએ કે 128, જે અહીંયા ઉદાહરણ લીધું તો અંતિમ અંક કયો છે? 8. તો આમાંથી કોઈ પણ એક અંતિમ અંક હોય તો એને બેકી સંખ્યા કહેવાય. કેવી કહેવાય? અને જો આમાંથી કોઈ પણ અંક હોય, જેમ કે આપણે લઈએ 729, તો આને તમે બે વડે ભાગી શકો? તો કે ના. જો આ છેલ્લી સંખ્યા તમે બે વડે ન ભાગી શકો તો એ આખી સંખ્યાને શું કહેવાય? તો કે એને એકી સંખ્યા કહેવાય. જેને ભાગી શકાય એને ન ભાગી શકાય એને એકી સંખ્યા. ત્યાર પછી સામાન્ય અવયવ. કોને કહેવાય સામાન્ય અવયવ? તો કે સામાન્ય અવયવ તમારે લેવો હોય તો ઓછામાં ઓછી તમારી પાસે બે સંખ્યા હોવી જોઈએ. કેટલી સંખ્યા હોવી જોઈએ? એક સંખ્યાના સામાન્ય અવયવ લઈ શકાય. કેમ કે બે ની સરખામણી કરો તો અવયવ લઈ કે એમના અવયવ લેવાય? હવે તમે એકબીજાની કમ્પેરિઝન ન કરો કે કોણ સારું છે કોણ ખરાબ છે, પણ બે વ્યક્તિ હોય તો કરી શકાય. હવે એક જ વ્યક્તિ હોય તમે એમ કહી શકો કે આ વ્યક્તિ સારી છે એમ, પણ બે વ્યક્તિ તમારી સામે હોય તો બે માંથી બંનેના ગુણ તમે જુઓ તો ખબર પડે કે આ બંનેમાં કંઈક ફેરફાર છે. સમજાય છે?
તો એમાં છે સામાન્ય અવયવ. સામાન્ય અવયવ એટલે કે આપેલી બધી સંખ્યામાં સમાન અવયવ. સમાન એટલે કે સરખી સંખ્યા. જે સંખ્યા તમને આપી છે એના આપણે અવયવ પાડીએ અને અવયવ પાડ્યા પછી એમાં જે સરખી સંખ્યા હોય ને એને શું કહેવાય? સામાન્ય અવયવ. જેમ કે આપણે ઉદાહરણ લીધું છે 8 ના અવયવ. જો અવયવ ખાલી આપણે અહીંયા સમજવા પૂરતા લખ્યા પછી 8 ના અવયવ કેવી રીતે પાડવા એ પાછા આપણે આગળ શીખીશું. બરાબર? પણ અહીંયા વગર અવયવ ખાલી અવયવ મેં તમને દર્શાવી દીધા છે કે 8 ના અવયવ તો કયા કયા છે? 1 2 4 8 છે. અને 12 ના અવયવ તો કયા કયા છે? 1 2 3 4 6 12 છે. તો આ બંને સંખ્યાઓ જે આપી છે, સોરી, બંને જે અવયવો આપ્યા છે એમાં સરખી સંખ્યા કઈ છે? છે 1 છે 2 બંનેમાં અને 4. પછી જો 8 આમાં છે પણ આમાં ક્યાંય છે? 3 6 અને 12 આમાં છે પણ આમાં ક્યાંય છે? તો જે સંખ્યા સરખી છે એ સંખ્યા શું કહેવાય? સામાન્ય અવયવ. જે સમાન એટલે કે સરખા હોય એને શું કહેવાય? સમજાય? સામાન્ય અવયવ કોને કહેવાય? આવડશે બધાને?